भजि भक्तमेव मनघम् ब्रह्मस्वरूपं मुदा वन्दे यज्ञपुरुषदास चरणम् श्रीयोगिराजं तथा वन्दे श्रीप्रमुखं महन्तगुणिनम् मोक्षाय भक्त्या सदा દિવાળી તેમજ નવા વર્ષના સસને જય શ્રી સ્વામિનારાયણ. સાધુ કેશવજીવનદાસ. આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે આવો દિવ્ય સત્સંગ મળ્યો. સર્વોપરી ભગવાન અને તેના અખંડ પ્રગટ સત્પુરુષની પ્રાપ્તિ થઈ. આપણે સત્સંગ તો કરીએ છીએ, પરંતુ યથાર્થ સુખ આવતું નથી, કારણ કે આપણને થયેલ પ્રાપ્તિ 100% પ્રતીતી નથી. સંત દ્વારા પ્રગટ છે એટલે શ્રીજી મહારાજ જ જરાય ઓછું નહીં, પણ આમાં સમ્યક પ્રકારે રહ્યા છે. જેવા અક્ષરધામમાં છે તે જરાય ઓછું નહીં, સમ્યક 100%. મહારાજે કહ્યું પ્રસંગ 27માં કે આવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે, એના પગમાં ચાલનારા ભગવાન છે. એમાં તો સાક્ષાત સાંગો પાંગ નખથી શિખા પર્યંત રૂવાડે રહ્યું છે. સંતે સ્વયં હરી એટલું કે સંત દ્વારા મળ્યા આપણને ભગવાન જ છે, બીજું કંઈ નહીં. સ્વામી આજે ભગવાન સિવાય કંઈ છે જ નહીં અંદર. આવી રીતે આપણે પ્રાપ્તિ થઈ છે. આ વર્ષે સૌ ભેગા મળી નક્કી કરીએ કે મારે રોજ ખટકો રાખી નિયમિતપણે 15 મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવો છે. આવું કરવાથી અંતરે શાંતિ રહેશે. અક્ષરધામ ચૈતન્ય થઈ જવાશે. સત્પુરુષના ભાવને પામશું. અક્ષર બ્રહ્મ સત્રમાં જોડાનાર તમામ હરિભક્તોને ઘણા જ હેતપૂર્વક જય સ્વામિનારાયણ. આ વર્ષના અક્ષર બ્રહ્મ સત્રમાં આપણે ગુરુહરિ મહંત સ્વામી મહારાજના નૂતન વર્ષના હિત વચનો પ્રમાણે વિચાર, વિશ્વાસ અને કૃતાર્થપણું આ 3 વિભાગમાં પ્રાપ્તિના વિચારના ઊંડાણપૂર્વકના અભ્યાસ દ્વારા પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ. પરમ પૂજ્ય સ્વામીશ્રીએ નવા વર્ષના આશીર્વાદ પત્રમાં જણાવ્યું છે કે આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે આવો દિવ્ય સત્સંગ મળ્યો. અને જો થોડોક વિચાર કરીએ તો ખરેખર સંયમ, સેવા, સમર્પણ, સમજણ અને શ્રદ્ધા ભક્તિથી સુસજ્જ આ સત્સંગ સમુદાય મળવો એ ખૂબ જ મોટા ભાગ્યની વાત છે.
આજે સત્સંગમાં હરિભક્તોના સમર્પણનો વિચાર કરીએ તો અહોભાવ થાય છે કે ખરેખર આ કળિયુગમાં આવું નિસ્વાર્થ સમર્પણ થઈ શકે? સત્પુરુષના એક વચને હરિભક્તો પોતાનો સમય, સંપત્તિ, સંતતિ અને સર્વસ્વ ન્યોછાવર કરવા તત્પર હોય છે અને ખરેખર કરે પણ છે. શાસ્ત્રોમાં તો આપણે એક બળીરાજાના સમર્પણની વાત સાંભળી છે, પણ આજે સત્સંગમાં બળીરાજાના સમર્પણની યાદ અપાવે તેવા અનેક હરિભક્તો ઉપસ્થિત છે. આવો દેશ વિદેશમાં રહેતા હરિભક્તોની અલૌકિક સમર્પણ ગાથાને સાંભળીને પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરવાના પ્રથમ સોપાન વિચારનો અભ્યાસ કરીએ વિદ્વાન અને વરિષ્ઠ સંતોના વક્તવ્ય દ્વારા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમણે એવો એક સંકલ્પ કર્યો, સત્સંગ દીક્ષા મુખપાઠ 1000 બધું કરી આપે અને મસ્ત જય જયકાર થાય. આ સંકલ્પથી નાના બાળકોથી લઈ અને વડીલો સુધી દરેકના હૃદયની અંદર એમને રાજી કરવાની એક ભાવના ઉત્પન્ન થઈ. એ માટે સંસ્કૃત શ્લોકોનો મુખપાઠ કરવાનો એક મહાયજ્ઞ શરૂ થયો. પરદેશની ધરતી ઉપર જન્મેલા બાળકો સારી રીતે ગુજરાતી પણ બોલી ન શકતા હોય, ગુજરાતી વાંચી પણ ન શકતા હોય, લખી પણ ન શકતા હોય તો સંસ્કૃત તો બહુ દૂરની વાત છે. પરંતુ જેમ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ત્રીજા પ્રકારના પરમ એકાંતિક પક્ષી જે વૃત્તિ દ્વારે સેવન કરે એનો અનુભવ છે આપણને થયો કે દૂર રહ્યા છતાં પણ સ્વામી વૃત્તિ દ્વારે સેવન કરે અને એના પરિણામે નાના નાના બાળકોની અંદર પણ મુખપાઠ કરવાનો ઉત્સાહ ખૂબ જાગ્યો. એના પરિણામ સ્વરૂપે મેલબોર્નની અંદર પરમ નામના એક બાળક કે જેની ઉંમર ફક્ત 3 વર્ષ અને 9 મહિનાની છે, છતાં પણ આટલી નાની ઉંમરે એમને સત્સંગ દીક્ષાનો સંપૂર્ણ મુખપાઠ પૂર્ણ કર્યો. 15 મહિના સુધી લગભગ રોજના 3 થી 4 કલાકનો સમય માતા પિતા એના માટે ફાળવીને પણ આ મુખપાઠ પૂર્ણ થાય એ માટે પ્રયત્ન કરવા માંડ્યા. દરેકના હૃદયમાં એવા પ્રકારનો ઉત્સાહ કે બાપા આનાથી રાજી થાય છે તો આપણે કરવા છે. તો મુખપાઠની અંદર બધા ક્લાસીસ શરૂ થયા. તો એવો અનુભવ થાય કે પર્થની અંદર રાતના 9 વાગે સત્સંગ દીક્ષા મુખપાઠ પાસેના ક્લાસ લેવા માટે ટીચર્સ આ બાજુ સિડની અને મેલબોર્ન બાજુથી જોડાય. એ વખતે જો પર્થમાં 9 વાગ્યા હોય તો સિડનીની અંદર રાતના 12 વાગ્યા હોય. રાતના 12 વાગે એક હરિભગતનો બાળક છે પોતે મુખપાઠમાં જોડાઈને બાપા એના ઉપર રાજી થાય એના માટે એમણે પ્રયત્ન કરે. અને આ બાજુ ખપ પણ એવો કે જ્યારે વહેલી સવારે છે સત્સંગ દીક્ષાના ક્લાસ શરૂ થાય તો સિડનીના સવારે 6 વાગે સત્સંગ દીક્ષાના ક્લાસ શરૂ થાય તો એ ક્લાસની અંદર જોડાવા માટે પર્થથી પણ બાલ બાલિકાઓ એની અંદર જોઈન્ટ થાય. એ વખતે પર્થની અંદર સમય થયો વહેલી સવારના 3 વાગે. બ્રાહ્મે મુહૂર્તે 3 વાગે જાગી પરદેશની અંદર જન્મેલા બાળકો સંસ્કૃતના મુખપાઠની અંદર જ્યારે લાગી જાય ત્યારે માતા પિતા સહિત સૌને આશ્ચર્ય થાય કે આ તો બાપાએ કેવા પ્રકારથી એમનું સેવન કરે છે. અને એના પરિણામ સ્વરૂપે લગભગ અત્યારે 500 કરતા પણ વધારે બાળકોએ સત્સંગ દીક્ષાનો સંપૂર્ણ મુખપાઠ કરી લીધો છે. એટલો બધો ઉત્સાહ છે કે આ મુખપાઠથી અટકતું નથી. ત્યાર પછી કારિકાનો મુખપાઠ પૂર્ણ થાય માટે પણ પ્રયત્ન કરે અને લગભગ એવા પણ બાળકો છે કે જેની ઉંમર 5 વર્ષની નથી થઈ એ પૂર્વે એમને સત્સંગ દીક્ષા અને કારિકાના 565 શ્લોક એમને મુખપાઠ કરી લીધેલા છે. અને લગભગ 170 કરતા પણ વધારે બાલ બાલિકા એવા છે કે જેણે સત્સંગ દીક્ષાની સાથે સાથે કારિકાનો મુખપાઠ પણ કરેલો છે. અને લગભગ 117 થી વધારે બાલ બાલિકા એવા છે કે જેમને મહાપૂજાનો મુખપાઠ પણ પૂર્ણ કરેલો છે. એટલે લગભગ આ બધા બાળકોએ 1000 કરતા પણ વધારે સંસ્કૃત શ્લોક છે એમનો મુખપાઠ કરેલો છે. એવા પણ પ્રસંગો છે કે લગભગ 76 વર્ષની ઉંમરના વડીલ હરિભક્તો એ પણ સત્સંગ દીક્ષા મુખપાઠ કરવા માટે જોડાયા અને 76 વર્ષની ઉંમરે એમને સત્સંગ દીક્ષાનું સંપૂર્ણ મુખપાઠ એટલે કે 315 શ્લોકનો મુખપાઠ પૂર્ણ કર્યો. એની સાથે દરેકના હૃદયની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડ પધારી રહ્યા છે એટલે
એમને રાજી કરવા માટે તપ કરવાની ભાવના હૃદયની અંદર જાગી. 2018ની સાલમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે કહ્યું હતું કે હવે તો તપનો યુગ આવ્યો છે અને અત્યારે એના દર્શન થાય. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે તપ દ્વારા યોગીજી મહારાજને 5 દિવસના નિર્જળ ઉપવાસ કરીને રાજી કરેલા. એ મહંતજી વ્રત કરવાનો એક એટલો બધો ઉત્સાહ અને ઉમંગ બધાની અંદર થયો કે આપણે પણ ગુરુએ કરેલા તપને સ્મરણ કરી એમની પ્રસન્નતા માટે મહંતજી વ્રત કરવું છે. પ્રવીણભાઈ નામના એક વડીલ હરિભગત જેમની ઉંમર 76 વર્ષની છે, તો ત્યાં સુધીના મહંતજી વ્રત દ્વારા ગુરુને રાજી કરવા માટે જોડાય છે. ત્યારે સૌને આશ્ચર્ય થાય છે. સ્વામી પધારશે ફેબ્રુઆરીમાં, ત્યાં સુધી લગભગ 7 મહિના થશે. તો છેલ્લા 7 મહિનાથી અમુક હરિભક્તો એવા છે કે જેમણે 7 મહિનાથી ખટરસ કર્યા છે. અમુક હરિભક્તો એવા છે કે જેને છેલ્લા 7 મહિનાથી લિક્વિડ ઉપવાસ રહીને ગુરુને રાજી કરી રહ્યા છે. અમુક હરિભક્તો એવા છે કે જે સ્વામી આવશે ત્યાં સુધી એમને 7 મહિનાના ધારણા પારણા પૂર્ણ થશે. અમુક હરિભગત એવા છે કે જેમને 7 મહિના છે એના ભગતજી વ્રત પૂરા થશે. અમુક હરિભક્તો એવા છે કે જેને 7 મહિનાના ઋષિ ચાંદ્રાયણ વ્રત પૂરા થશે. તો આવા પ્રકારના કઠણ તપ યજ્ઞ કરી અને ગુરુને રાજી કરવા માટેનો પ્રયત્ન કરે છે. ગુણાતીતાનંદ સ્વામીએ એમની વાતોમાં લખ્યું કે વિષયનો તિરસ્કાર કાં તો અક્ષરધામમાં હોય અને કાં તો આ લોકમાં મોટા એકાંતિક પાસે હોય. તો અત્યારે અહીંયા એવો એક અનુભવ થાય છે કે આ મોટા એકાંતિક એટલે કે અક્ષરબ્રહ્મ ગુણાતીત સંત, એટલે અત્યારે એમના સાનિધ્યમાં લોકોને વિષયનો તિરસ્કાર છે. સતયુગ નહીં પરંતુ અહીંયા બ્રહ્મયુગ ગુણાતીત યુગના આપણને દર્શન થઈ રહ્યા છે. એક બે નહીં પરંતુ મહંતજી વ્રતની અંદર જોઈએ તો લગભગ અત્યારે 700 કરતા પણ વધારે નાના મોટા બાઈ હરિભક્તોએ મહંતજી વ્રત પૂર્ણ કર્યું છે. અને ફેબ્રુઆરીની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પધારશે ત્યાં સુધીમાં લગભગ 1200 કરતા પણ વધારે બાઈ હરિભક્તો મહંતજી વ્રત પૂર્ણ કરી અને ગુરુને પ્રસન્ન કરવા માટેનો એક પૂર્ણ સંતોષ છે એનો અનુભવ કરી અને એમની પ્રસન્નતા પ્રાપ્ત કરવાના છે. એની સાથે સાથે તપ કરવાની એવા પ્રકારની ભાવના કે તપની સાથે સાથે એક વિશેષ પ્રકારની ભક્તિ થાય. તો એવા હરિભક્તો છે, એક બ્રિજેશ કરીને યુવક છે જેને મહંતજી વ્રત દરમિયાન 5 દિવસમાં 501 વખત સહજાનંદ નામાવલીનો પાઠ કર્યો. ચેતન નામના એક યુવક છે, એમને મહંતજી વ્રત દરમિયાન 2100 માળા કરી અને સ્વામિનારાયણ મહામંત્રનો જાપ છે એ કર્યો. ઘણા બધા હરિભક્તો એવા છે, એક નિલેશ કરીને યુવક છે જેમને એક વખત મહંતજી વ્રત કર્યું અને બીજી વખત 10 દિવસના નિર્જળા ઉપવાસ કર્યા અને 10મા દિવસે સવારે 9.2 કિલોમીટરની પદયાત્રા કરતા કરતા મંદિરે દર્શન કરવા માટે આવ્યા. તો એક યુવક છે રઘુ કરીને, એમણે પોતે તપ કર્યું, એક વખત મહંતજી વ્રત પૂર્ણ કર્યું, બીજી વખત મહંતજી વ્રત પૂર્ણ કરી અને 6ઠ્ઠો અને 7મો દિવસ એક્સ્ટ્રા નિર્જળા ઉપવાસ કર્યો. જ્યારે સંતોએ આનું કારણ પૂછ્યું તો કહ્યું કે સત્સંગ થયા પછી ઘણી વખત હરિભક્તોના કોઈ પણ કારણસર એમનો અવગુણ આવ્યો હોય, કદાચ એમનો કોઈ દ્રોહ થઈ ગયો હોય, તો અવગુણ અને દ્રોહના નિવારણ અર્થે મેં 2 દિવસના વધારે નિર્જળા ઉપવાસ કર્યા કે જેથી સ્વામી આવે એ પેલા મારે સંપૂર્ણ શુદ્ધ થઈ એમના દર્શન કરવા છે. મિત નામનો એક યુવક છે, એમને હજી સુધી પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજના પ્રત્યક્ષ સ્વરૂપે દર્શન કર્યા નથી. પ્રથમ વખત એમના દર્શન એમને થવાના છે. તો દર્શન પૂર્વે જેમ ભગવાનના દર્શન કરવા મંદિરે જઈએ ત્યારે પણ આપણે હાથ પગ સ્વચ્છ કરીને જઈએ છીએ, એમ આવા મહાન સંત આવે છે તો મારે પવિત્ર થઈને અને શુદ્ધ થઈને એમના દર્શન કરવા છે. અને પોતાની આંતરિક શુદ્ધિ માટે 7 મહિનાનું ભગતજી વ્રત કરે છે. આવા પ્રકારનો જ્યારે મુખપાઠ થતા હોય એના દર્શન કરીએ. આવા પ્રકારની એક પરદેશની ભૂમિ તપોભૂમિની અંદર જ્યારે રૂપાંતરિત થઈ ગઈ હોય એના દર્શન કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે ખરેખર આવી રહ્યા છે એ સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે, એ કોઈ સાધારણ નથી. નતર આ પ્રકારની ઘટના એક સાથે દરેકની અંદર આ પ્રકારની પ્રેરણા, આવા પ્રકારનો ઉત્સાહ, આવા પ્રકારનો ઉમંગ છે એ જોવા ન મળે. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે સંકલ્પ કર્યો હતો કે લંડનમાં શિખરબદ્ધ મંદિર થશે. એ સંકલ્પ પૂરો કરવા માટે પરમ પૂજ્ય પ્રમુખ સાંઈ મહારાજે 1970થી 1995 સુધી ઘણો દાખલો કર્યો
અને એમાં અનેક જગ્યાઓ જોઈ. પ્રમુખ સ્વામી મહારાજે હરિભક્તોને ખૂબ પ્રેરણા આપી અને અંતે જમીન પણ નક્કી થઈ ગઈ કે અહીં મંદિર થવાનું છે. એ જમીન આપણા હાથમાં આવી 1991 અને પ્રમુખ સ્વામી મહારાજનો સંકલ્પ કે 1995 સુધી મંદિર પૂરું કરી નાખવું છે. એ માટે બધા હરિભક્ત ખૂબ સમર્પિત થયા, તને મને ધને સેવા કરી. અને ખરેખર આપણને નવાઈ લાગે કે એ વખતની પરિસ્થિતિ, ઇટ વોઝ નોટ સિમ્પલ કે આ તો પરદેશમાં છે અને ત્યાં પૈસા મળી જાય અને મંદિર થઈ જશે. એ વખતે રિસેશન, મંદી, અને એમાં પણ ઘણા પ્રશ્ન હતા. But the realities of the 1990s were also a critical issue. Unemployment has gone up again for the 13th month running. 2,175,000 people are out of work, the highest for nearly 3 years. It's now the longest recession since the Second World War. The pound is now floating free and falling fast on the foreign exchanges. જ્યારે સીએમ કાકાએ બાપાને કહ્યું હતું, કારણ કે હી ન્યુ ધ સિચ્યુએશન, કે આ રીતે પૈસા જ નથી, આ મંદિર કઈ રીતે થશે. ફોન આવ્યો હતો, સ્વામી બોચાસણ હતા અને સીએમનો ફોન આવ્યો કે સ્વામી આ તમે આ બધી માથાકૂટ કરો છો ને, આમ ચપટી તમે તો બધું જાણો છો, આમ કરીને કામ થઈ જાય. સ્વામી કે ના, શાસ્ત્રી મહારાજને એ રીતે જે આ પુરુષ પ્રયત્ન કરવાનો કે આપણે પરસેવો થશે, પરચો નહીં થાય, પરસેવો થશે તો ખ્યાલ આવશે શાસ્ત્રીમાં કેવી રીતે મંદિરો બાંધ્યા છે એની જણ ખ્યાલ આવશે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સંકલ્પ કર્યો છે, આજ્ઞા કરી છે, એમની રુચિ છે, એટલે ગમે તે રીતે બધા આ પ્રોજેક્ટમાં જોડાઈ ગયા. આને પ્રમુખ સ્વામી મહારાજે એક એક હરિભક્તને મળીને એમની પાસેથી આ રીતે લખણી લખાવી હોય ને પછી સેવા લીધી છે. તો આપણે એવી વાત સાંભળીએ છીએ અને એવા જૂના હરિભક્ત અત્યારે પણ હાજર છે કે એક વખત લખણી કરી હોય એ પૂરી થઈ જાય એટલે બીજી વખત લખણી કરે, ત્રીજી વખત કરે. અને અમુક એવા પણ હરિભક્ત હતા કે 3 વખત લખણી કરીને પછી લોનના પણ પૈસા આ મંદિર માટે આપ્યા છે, ઓલ ઇન ધ સ્પેસ ઓફ 5 years. તો આટલો બધો દાખલો પ્રમુખ સ્વામી મહારાજના એક વચને આ બધા હરિભક્ત તૈયાર થઈ ગયા. આપણે વાત સાંભળીએ છીએ કે એક વખત પ્રમુખ સ્વામી મહારાજ પાસેથી એક બહુ મોટા માણસ આવ્યા, સત્સંગી નહોતા, આને પણ ગુણભાવી હતા, આને ખૂબ બાપા સાથે હેત પણ ખરું, આને બાપાએ પણ એમને આ મંદિરની વાત કરી હતી અને એમણે પણ થોડી ઘણી સેવા લખાવી હશે. પણ જ્યારે બાપાએ કહ્યું કે સાહેબ આ પ્રોજેક્ટ મોટો છે, ત્યારે સાહેબે એક સૂચન આપ્યું. એમણે કહ્યું સ્વામીને કે સ્વામી મને પણ ખ્યાલ છે કે આ બહુ મોટો પ્રોજેક્ટ છે, એટલે એમણે સલાહ પણ એવી આપી વિવેકથી બાપાને કે આ પ્રોજેક્ટ માટે યુ ડુ ઇટ ફેઝ વાઇઝ, કે પહેલાં તમે મંદિર પૂરું કરી નાખો પછી હવેલી કરો, અથવા હવેલી પૂરી કરી નાખો પછી તમે મંદિર કરો. બાપાએ તો પ્રેમથી એમની વાત સાંભળી લીધી અને પછી જ્યારે આ મુખ્ય અમુક જે સંતો જે પ્રોજેક્ટમાં હાજર અને ઇન્વોલ્વ હતા, બાપાએ એમની મિટિંગમાં સહેજે આ વાત કરી કે આ સાહેબે આવું સૂચન આપ્યું છે, સલાહ કરી છે. હજુ તો કંઈ સંતો બોલે એની પહેલાં બાપા પોતે સામેથી બોલ્યા. બાપા ભાવમાં આવીને બાપાએ કહ્યું કે મને વિશ્વાસ છે કે મારા એક એક હરિભક્ત એ વેચાઈ જશે, પણ આ મંદિરનું કાર્ય સમયસર પૂરું કરશે. તો આપણને ખ્યાલ આવે કે પ્રમુખ સ્વામી મહારાજને હરિભક્તમાં કેટલો બધો વિશ્વાસ. જ્યારે અમુકની ઈચ્છા હોય સહેજે કે આપણને અહીંથી સેવા મળે, અહીંથી સેવા મળે, તો બાપાએ એવો પણ પ્રસંગ કહ્યો હતો. આપણે વિચાર એ કર્યો કે ભાઈ આપણે ગમે એમ છે તો આપણે આ ભગવાનનું કામ છે અને ભગવાનને સંતનો મહિમા ખરેખર હોયલો એનું ત્રીજું એ આપણે વાત કરી, તો એને અર્થે શું ન થાય. પોતે મહારાજ કહ્યું ધન ધામ કુટુંબ પરિવાર ભગવાન માટે કરી નાખવું,
બળની વાતો આપણે થઈ અને આપણે વાત કરી કે પેલા બી ડૉક્ટર અમારા ઇન્દ્રવદનભાઈ આપણા છે ને ટ્રસ્ટી, એટલે એમને કહ્યું મગો તમે રવા દો બધા ફાંફા મારવાનો, આપણે કોઈની પાસે કંઈ જવું નથી. હરિભક્તો મહારાજને એમને બળ આપ્યું છે અને એ બધા જાત વેચીને પણ આ મંદિર કરશે અને આપણે બીજાની પાસે કંઈક વાત કરવી નથી. તો આ ભાવના શબ્દ પ્રમુખ સાંઈ મહારાજ થકી આપણે સાંભળીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે હરિભક્તમાં કેવી નિષ્ઠા હશે. અને નિષ્ઠા કરનારા એવા સત્પુરુષ કે એમને એટલો બધો દાખલો કર્યો કે આવા હરિભક્ત તૈયાર કર્યા, એક એકને રાજી કર્યા છે. તો આ રીતે આવી પરિસ્થિતિમાં પણ આ મંદિર થયું. હરિભક્તોએ સેવા દિલથી કરી. 114 જણને મેં ફોન કર્યા હતા, 108 જણ હાજર હતા. લોન આપવા માટે કેવી સેવા કરાવે. એક ભાઈ મને કહે કે સ્વામી મારે દીકરી પરણાવવા માટે પૈસા રાખ્યા છે, એ બધા હું અહીં આપી દઉં. મેં કીધું પણ દીકરીનું લગ્ન ક્યારે કરશો? એ કે ગોતીએ જ છે. એક ભાઈએ નર્સિંગ હોમ માટે જે પૈસા રાખ્યા છે એ બધી જ રકમ અહીંયા આપી દીધી. એક ભાઈ ચેક લઈ આવ્યો અને પછી ઓડ નંબર લખ્યો હતો. મેં કીધું આ ઓડ ફિગર કેમ છે? તો મને કહે છે કે સ્વામીજી હકીકત કહું, ધેટ વોઝ ધ લાસ્ટ પેની આઈ હેડ ઇન ધ બેંક. બેંકમાંથી સંપૂર્ણ ખાલી કરી એને આવ્યા હતા. આપણા વિષ્ણુભાઈ છે વેસ્ટ લંડનના, તે વિન્ડો પેન સાફ કરવા જાય, 4 કંઈક પાઉન્ડ મળે એમ થોડું થોડું ભેગું કરી ભગવાનને અર્પણ કરે. કેટલાક જણા ડિવેટ બનાવી એ વેચી અને ભગવાનને આપે. કેટલાકે કેક્સ બનાવી, કોઈની પાર્ટી હોય ઘરેથી કેક બનાવે પોતાના ખર્ચે, અને જે કંઈ રકમ આવે અહીંયા સેવા. આ બાજુ સાયાએ શરૂ કર્યું કે ભાઈ બધાનું કેટરિંગ કરો. બાળકો એલ્યુમિનિયમ કેન્સ માટે નીકળી પડે. કેટલાક યુવકો વાળ કાપવાનું શરૂ કર્યું, ગાડીઓ સાફ કરવાનું કેટલાકે લીધું. એની જે કંઈ રકમ આવે એ પણ મંદિરમાં. સોનું પણ આપ્યું. હરિભક્તએ અમુક એટલે ઘર પણ વેચી નાખ્યા. એક જોબ હોય તો 2 જોબ કરીને પણ આ રીતે સેવા કરી છે. અમુક જે આપણા કિશોરો કે યુવકો હોય દે વુડ ઓલ્સો ડુ અ નાઇટ જોબ, જેથી કરીને જે કંઈ પોકેટ મની આવે કે થોડા ઘણા પૈસા આવે તો એ પણ આ રીતે મંદિર માટે આપે. અમુક આપણા બાળકો હોય નિયમ લઈને જઈ ચોકલેટના નિયમને લઈને પછી જે કંઈ પૈસા બચે એ પણ મંદિર માટે આપે. તો આવી ભાવના એ વખતે નાના મોટા હરિભક્તમાં આપણને એ દેખાતી. પછી ટીનના ડબલા વેચજો, આ ટીનના ડબલામાં વીણી વીણીને શું મોટું કરવાનું એમ થાય કે ના થાય. પણ ટીનના ડબલામાંથી મંદિર થયું છે એની મહત્તા છે. મહત્તા એની છે કે ટીનના ડબલામાંથી મંદિર થયું છે. આ શોભા જ એની છે. આ ગુરુની મરજી પ્રમાણે હરિભક્તો કરે, જેને સ્વામીને વિશ્વાસ હોય કે આ બધું કરશે જ, અને એ પ્રમાણે કરી બતાવ્યું. અને આ રીતે થયેલું છે બધું. યોગીઓ પણ પ્રભુ શાસ્ત્રીમાને રાજી કરવાનો તાન એ ગુરુ ભક્તિ, એમના માટે જે કરવું પડે એ કર્યું છે. તો આવી રીતે આપણને ખ્યાલ આવે કે પ્રમુખ સાંઈ મહારાજના પ્રતાપે, અત્યારે મહાન સાંઈ મહારાજના પ્રતાપે આવા સમર્પિત હરિભક્ત આપણા સત્સંગમાં છે. કે આપણા સંપ્રદાયની અંદર આર્થિક રીતે જે નાના હરિભક્તો છે એ લોકોનું યોગદાન, એમનું યોગદાન આર્થિક દ્રષ્ટિએ કદાચ નાનું હોઈ શકે, પણ એમની ભાવનાઓ કે વિશેષ હોય છે. હરિભક્તો ઘણી બધી તકલીફ હોય છે,
જેમ કે 6x8ની રૂમ, 6 ફૂટ બાય 8 ફૂટની રૂમમાં રહેતા હોય. અમુક હરિભક્તોનું ઘર અડધું ફૂટપાથ ઉપર આવતું હોય. અમુક હરિભક્તોના ઘરની અંદર પ્રાથમિક વ્યવસ્થાઓ જેમ કે સંડાસ બાથરૂમ એ પણ ના હોય. એ સિવાય પણ એ લોકોને શારીરિક પ્રશ્નો હોય, કૌટુંબિક પ્રશ્નો હોય, નોકરી ધંધા વેપાર ઘણા બધા પ્રશ્નો હોય. તો પણ આ બધા હરિભક્તોનું જે મોટા પુરુષ જોડે જોડાણ છે, જે આત્મીયતા છે, એ જ્યારે આર્થિક સેવા કરવાની હોય છે ત્યારે આ કોઈ પણ પ્રશ્ન એમને રોકી શકતો નથી. એવા ઘણા બધા પ્રસંગો છે. એક પ્રસંગ આપણે જોઈએ, એક મહિલા એમના પતિથી એ જુદા છે. એમને વિચાર આવ્યો કે મારે ઠાકોરજીની સેવા કરવી છે, બાપાને થાળની સેવા કરવી છે. પણ પરિસ્થિતિ જુદી હતી. એ સંબંધીઓના ઘેરે રહેતા હતા. ત્યાં 5-6 વ્યક્તિ હતા. પણ આ બાઈ, આ મહિલા કાર્યકર ત્યાં કામ માટે રહેવું પડે એમને, એમના ઘરે જ રહેતા હતા, એમના બાળકને રાખીને, જોડે રાખીને. પણ સવારે 6 વાગ્યાથી કપડાં ધોવા, વાસણ સાફ કરવા, ઘર સાફ કરવું, રસોઈ બનાવી, ફરી વાસણ ઉટકવા, ક્રમ ચાલ્યા જ કરે રાતે 10 વાગ્યા સુધી. પણ જીવમાં નિષ્ઠા હતી. ઘરમાં કોઈને વિશેષ સત્સંગ નહોતો. એમને ધારણા પાણા કર્યા. આટલી કામ કરતાં કરતાં એમને ધારણા પાણા કર્યા. પછી થયું કે મારે સંત રસોઈ આપવી છે, ઠાકોરજીને રસોઈની સેવા કરવી છે. તો 1 મહિના સુધી દરરોજ સાડીમાં જે ફૂલ ભરવાના હોય એ ભરીને એમને 75 રૂપિયા આસપાસ રકમ ભેગી કરી અને ઠાકોરજીના થાળ માટે સેવા કરી. તેમને એવો વિચાર ના આવ્યો કે હું મારી બીજી કોઈ વ્યવસ્થા કરું. અમુક હરિભક્તો એવા પણ છે કે ખૂબ નાની રકમ લૌકિક દ્રષ્ટિએ લાગે. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને જસ્ટલોક હોસ્પિટલમાં દાખલ કર્યા ત્યારે હરિભક્તનું મની ઓર્ડર આવેલું. 51 રૂપિયા 100 રૂપિયા આસપાસ રકમ હતી. એમણે લખ્યું કે આમાંથી સ્વામી બાપાનું ફ્રૂટની સેવા, દવાની સેવા ઘણી મોટી હશે, પણ હું તો વિશેષ કરી શકું નહીં, પણ મારી ભાવના છે કે આ સેવા એની અંદર વપરાય. પરમ પૂજ્ય સ્વામી બાપા ઘોગંબાથી લિખાવેત આપની સંસ્થાના કાર્યકર રમેશભાઈ આચાર્યના જય સ્વામિનારાયણ. આજે મારે 1339 દિવસના ઉપવાસ થયા છે. આપનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે આપના સવારના નાસ્તા માટે 240 રૂપિયા મોકલું છું. મારી સખત મહેનત કરેલી મજૂરીમાંથી આપને મોકલું છું. રાજી રહેજો. એની પાસે ઘર જ નહોતું. અહીંના મકાનો હોય એમાં જે પગથિયા હોય એની નીચે જે ખાંચો વધતો હોય ત્યાં આગળ રહેશે. ખૂબ ગરીબ સ્થિતિ છે. પણ એ લોકોએ જે કંઈ રકમ ભેગી કરેલી, લોકો 10 થી 11,000 રૂપિયા સંતોને આપણે કાં તમારીથી થઈ જ ના શકે. તો ઘરના બધા રડવા માંડે કે સ્વામી અમારી સેવા નહીં છે. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન ચરિત્ર લખાય છે. તો શરૂઆતના વર્ષોમાં એક હરિભક્ત એક બાપાના જીવન ચરિત્રના જે કાગળ પેપર વપરાવાના હોય એના માટે નાની રકમ સેવા 500 રૂપિયા આપીને ગયા. એક હરિભક્ત એવો સંકલ્પ કર્યો કે હું જે પેન વપરાશે એ પેનની સેવા હું કરીશ. એટલે આવા બધા હરિભક્તો આપણા સંસ્થાની અંદર ઘણો મોટો સમુદાય છે. એવો ધર્માદો નિયમિત આપે છે. એવા પણ હરિભક્તો છે કે ધર્માદો મોટો થાય તો વ્યાજ સહિત રકમ આપવાનું એ પ્રયત્ન કરે છે. સ્થાનિક મંદિરોના કાર્યક્રમો હોય, મંદિરના પ્રોજેક્ટ હોય, મંદિર નિર્માણ થતા હોય કે સંસ્થા દ્વારા મોટા ઉત્સવનું આયોજન થયું હોય ત્યારે આ હરિભક્તો લૌકિક દ્રષ્ટિએ નાના ગણાય, પણ એમની નિષ્ઠા, સત્પુરુષ જોડેનું જોડાણ એમને ક્યારેય પોતાના લૌકિક કોઈ પણ પ્રશ્ન એમને રોકી શકતું નથી. અને સેવાઓ કરવા તત્પર હોય છે અને બાપાનો રાજીપો પ્રાપ્ત એ કરે છે. રોબિન્સવિલ ખાતે અક્ષરધામનું નિર્માણ કાર્ય જે થયું એ ખરેખર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ તેમની સચ્ચાઈ, તેમના પ્રત્યે દરેકને જે વિશ્વાસ, એનું એક જીવંત નજરાણું છે. કારણ કે તેઓના જ એક અદ્ભુત પ્રતાપનું આમાં દર્શન થાય છે. અક્ષરધામનું કાર્ય તો ખૂબ સારી રીતે ચાલી જ રહ્યું હતું, પરંતુ
મેની 11મી તારીખ 2021ના દિવસે અમુક ગેરસમજને કારણે, અપૂરતી માહિતીને કારણે સંસ્થા પર ખોટા આક્ષેપો લગાવવામાં આવ્યા, જેને કારણે દેશમાંથી આ અક્ષરધામના પથ્થરના બાંધકામમાં નિપુણ એવા આપણા સ્વયંસેવકો તે સેવામાં રહી શક્યા નહીં. પરંતુ આવા સમયે જ્યારે દરેકને અંતરમાં થાય કે હવે આ કાર્ય તો અટકાવવું જ પડશે, હવે આ કાર્ય પૂર્ણ થઈ શકશે એવું લાગતું નથી, એવા સમયે મહાન સ્વામી મહારાજે જે આપણને આદેશ આપ્યો, ત્યારે તો કોઈની તાકાત ના હોય, કોઈની છાતી પર ના ચાલે, પણ સ્વામીએ કહ્યું કે આપણે 2023માં અક્ષરધામનું ઉદ્ઘાટન કરવું જ છે. આ પત્ર જ્યારે લખાયો ત્યારે અક્ષરધામનું અડધું કાર્ય હજી બાકી હતું. એવા સમયે જ્યારે દરેકના અંતરમાં થાય કે આ કાર્ય કોઈ રીતે સંભવિત નથી કે પૂર્ણ થાય, પણ જ્યારે સ્વામીશ્રી આ રીતે નિશાન આપી દેતા, સ્વામીશ્રી આ રીતે જોમ પૂરી દેતા, સ્વામીશ્રી આ રીતે છે એ પોતે છે આવવાની તારીખ સહિત અને ઉદ્ઘાટન કરવાની છે ધામધૂમથી પ્રતિષ્ઠાની વાત કરતા, ત્યારે દરેકને થતું બસ હવે તો ગમે તે થાય પણ સ્વામીશ્રીના કાર્યને પાર પાડવું જ છે, પૂરું કરવું જ છે, એમને રાજી કરવા જ છે. જોત જોતામાં તો મોટી સંખ્યાની અંદર બધા હરિભક્તો છે આ સેવા કાર્યમાં જોડાવા માટે તૈયાર થઈ ગયા. સારંગપુરથી અભ્યાસ કરી રહેલા, અમેરિકાની અંદર જ ઉછરેલા ઘણા બધા સંતો, સાધકો, પાર્ષદો એ પણ અહીંયા આગળ સ્વામીશ્રીની આજ્ઞાથી સેવામાં જોડાઈ ગયા. પરંતુ આ સેવા કાર્યની અંદર જોડાવા માટે કેટલી બધી તાલાવેલી એ દરેકના અંતરમાંથી એના દર્શન આપણને થયા. સ્વામીશ્રીની એક આજ્ઞા, અને એ વખતે તો અહીંયા આગળ જે બધા સંતો વિચરણ કરે છે દરેકના અંતરમાં સંશય તો હતો જ, કારણ કે આટલું મોટું કાર્ય, જે કાર્ય કદાચ અનુભવી શિલ્પકારો અને કારીગરો હોત તો પણ કદાચ આપણને હજી 5-7 વર્ષનો સમય લાગત, એ કાર્ય સ્વામીશ્રીએ ફક્ત 2 વર્ષમાં પૂર્ણ કરવાની આજ્ઞા કરી, અને એમાં પણ પાછું બિન અનુભવી સ્વયંસેવકો દ્વારા કરવાનું. એટલે એમાં દરેકને એવું થયું કે ખરેખર આ કાર્ય જો થશે તો કેવળ ને કેવળ સત્પુરુષના પ્રતાપથી જ એ કાર્ય છે સિદ્ધ થઈ શકશે. પણ એ વખતે સંતોના અંતરમાં પણ શંકા શેની હતી કે આટલી મોટી સંખ્યામાં જ્યારે સ્વયંસેવકોની જરૂર પડે ત્યારે જે આપણે અમેરિકાની અંદર મંદિરોની અંદર જે કાર્ય થાય છે એમાં તો સ્વયંસેવકોનો જબરજસ્ત ભોગ અને સમર્પણ છે. આર્થિક રીતે પણ આ જે મંદિરોનું કામકાજ અને અક્ષરધામની અંદર પણ સ્વામીશ્રીની આજ્ઞાથી આર્થિક યોગદાન પણ હરિભક્તોનું જબરજસ્ત છે. એમાં વળી પોતાની નોકરી, ધંધો કે અભ્યાસ ગૌણ કરીને એ બધું મૂકીને ફિઝિકલ ટાઈમ આપવાની સેવા કરવી એ તો અમેરિકા દેશની અંદર કોઈને એ સંભવ દેખાતું ન હતું. એટલે સંતોને પણ મનમાં શંકા હતી, અને એ વખતે જ્યારે સ્વામીશ્રીના આશીર્વાદ અહીંયા આગળ બધાને બતાવવામાં આવ્યા ત્યારે ખબર પડી કે ખરેખર મોટા પુરુષનો પ્રતાપ, એમનું અલૌકિક આકર્ષણ કેવું છે. સાંઈ બાપાના હૃદયનો સંકલ્પ એટલે રોબિન્સવિલ અક્ષરધામ, તે સાકાર કરવાનો છે. બધાએ ઓછામાં ઓછા 15 દિવસ, 3 મહિના, 6 મહિના, 1 વર્ષ સેવા જોડાવું. બાપાનો રાજીપો મળશે, સેવાથી અંતરે શાંતિ રહેશે. કારણ કે જેવા સ્વામીશ્રીના આશીર્વાદ પડ્યા અને સ્વામીશ્રીની હાકલ વાગી, અને જોતમાં તો જે 400 ફૂલ ટાઈમ વોલેન્ટિયર જે પોતાના નોકરી મૂકીને, ધંધા મૂકીને, વ્યવસાય કે કારકિર્દીને ઠોકર મારીને, ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસની અંદર ગેપ યર લઈને આ સેવાની અંદર આવી ગયા. જે પ્રતિભાવો આવતા એના આધારે આપણને ખ્યાલ આવે કે સ્વામીશ્રીની આજ્ઞા પાળવાની તત્પરતા દરેકના અંતરમાં કેવી છે. કારણ કે જે પોતે ઉંમરની અંદર આપણે પ્રતિબંધ મૂકેલો કે આટલી ઉંમરથી મોટા હોવા જોઈએ, આટલી ઉંમરથી નાના હોવા જોઈએ, જેથી કરીને સેવામાં જોડાઈ શકે, તો પોતાની ઉંમર છે એ કદાચ જો વધારે હોય તેમ છતાં પણ આનાકાની કરીને પણ મારે સેવામાં આવવું જ છે એવી પોતે વિનંતી કરે. જેને પોતે પ્રતિકૂળ સંજોગો હોય તે પોતે અફસોસ વ્યક્ત કરે, સ્વામીશ્રીના પત્ર દ્વારા આશીર્વાદ માંગે કે સ્વામી બધું છે એ સેવિંગ્સમાંથી ઘર ચાલશે, પણ આપ આજ્ઞા કરો તો મારે અત્યારે ધંધો બંધ કરી નીકળવું પડે એવું છે, કારણ કે માણસો મળતા નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હતા કે જેમને કદાચ જોબમાં યુનિવર્સિટીમાંથી ડ્રોપ ન મળે, ડ્રોપ યર, તો પોતે એ એડમિશન જતું કરીને પણ આવવા માટે તૈયાર થઈ ગયા હતા, અને સ્વામીશ્રીને એ માટે પણ ભલામણ કરીને પત્રો લખતા હતા. ત્યારે ખ્યાલ આવે કે સેવા પૂરી થવાની હોય અને કોઈ કારણસર પોતાના વ્યવસાયની અંદર પાછું જવાનું હોય ત્યારે અંતરમાં જે વ્યાકુળતા એના દર્શન થાય. ઘણા તો એવા પણ હરિભક્તો હતા કે સેવાની અંદર 15 દિવસ માટે આવ્યા હોય, પણ પછી સેવામાં એટલો બધો પોતે રસ લાગે તો એ પોતે 15 દિવસના બદલે 15 મહિના પણ રોકાયા હોય એવા પણ પ્રસંગો બન્યા હતા. ત્યારે સ્વામીશ્રીની એક આજ્ઞા, એનું આકર્ષણ, એના દર્શન આપણને જે હરિભક્તો તત્પરતાથી સેવામાં જોડાઈ ગયા ત્યારે આપણને દર્શન થયા. આ સેવામાં જે જોડાવાનું હતું એ સેવા કોઈ સામાન્ય સેવા ન હતી. કાં તો કોઈ આપણે જે કદી શિબિરની અંદર બધાને આવવાનું હોય
અને આનંદ પ્રમોદ કરતાં કરતાં જે જ્ઞાન પીરસવાનું હોય એવા સંજોગોની અંદર તો બધાને ઉત્સાહ આવે, પણ આ સેવાના કાર્યની અંદર તો આપણે કોઈ અનુભવ ન હોય એવી સેવામાં જોડાવાનું હતું. પથ્થર સાથે કરવાની સેવાની અંદર જોડાવાનું હતું. એમાં પણ આ દેશની અંદર જે પોતે સામાન્ય રીતે જે નાની મોટી દરેક ક્રિયાની અંદર સહેલામાં સહેલો રસ્તો શોધવા ટેવાયેલા હોય એવા સમયની અંદર પથ્થરમાં તો ખૂબ જ ધીરજ અને ખૂબ જ શાંતિપૂર્વક કાર્ય કરવાનું હોય. અને કોઈકના માર્ગદર્શન નીચે ઘણા બધા હોદ્દેદારો હતા, ઘણા બધા પોતાની જોબ પર અથવા તો પોતાના નોકરી પર અન્યને પગાર પર રાખનારા હરિભક્તો અહીંયા સેવામાં આવ્યા હતા, પણ પોતાના ઉપરી જે આજ્ઞા કરે એ પ્રમાણે સેવામાં જોડાઈ જવા તત્પર થયા. ઘણા બધા એવા પણ હરિભક્તો હતા કે પોતે ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, એમ છતાં અહીંયા આગળ નાની મોટું સાફ સફાઈની સેવા હોય એમાં પણ જોડાવાની આજ્ઞા થાય તો તરત ત્યાં આગળ જોડાઈ જાય. ઠંડીનું વાતાવરણ હોય, અહીંયા આગળ નોર્થ ઇસ્ટની અંદર તો ઠંડી પડે તો જબરજસ્ત ઠંડી, બરફ પડે, આ વરસાદનું વાતાવરણ 12 માસ વરસાદ ચાલુ રહે, ગરમી પણ ઉનાળાની અંદર સારી એવી પડે. તો એવી ગમે તેવી સિઝનની અંદર પણ સેવા કાર્ય તો બંધ કરી શકાય એવી શક્યતા હતી નહીં. તો એમાં સેવા કરવાની હોય. સ્થાન પણ પાછું એકદમ હાઈટ પર કામ કરવાનું, મોટા મોટા શિખર ઉપર પાલકો બાંધીને ચડવાનું હોય. ત્યારે આપણને ખ્યાલ આવે કે ખરેખર આ જે સેવાનું કાર્ય હતું એ કાર્ય એવું નહોતું કે જેની માટે તત્પરતાપૂર્વક બધા દોડતા દોડતા આવવાનો ઉત્સાહ જાગે. તો આમાં આવવાનો ઉત્સાહ જાગ્યો તો એક જ કારણ દેખાય છે કે સત્પુરુષને વિશે દરેકને જે હેત છે, પ્રીતિ છે, અને સત્પુરુષ જે અનેકના જે કહે છે કે કળથી બળથી છળથી કરી શકે જેને કોઈ લે ખેંચી મને લાખના તે આપોઆપ ઈશ્વર હોય, એ ખરેખર ભગવાનનું સ્વરૂપ એવા સત્પુરુષ એમના દ્વારા આકર્ષણથી, એમના પ્રતાપથી જ આવા સેવા કાર્યની અંદર પણ હોંશે ઝંપલાવવા માટે 12,500થી પણ વધુ સ્વયંસેવકો સમગ્ર નોર્થ અમેરિકાથી દોડીને આવી ગયા. સ્વામીશ્રીએ કરેલી સેવાની હાકલ એની અંદર સ્વયંસેવકો તો જોડાયા, પરંતુ સ્વામીશ્રીના એવા એક દિવ્ય સમાજની રચના કરી છે, એવું એક જબરજસ્ત સંપનું વાતાવરણ ફેલાવ્યું છે. કારણ કે આ સેવામાં જોડાવા માટે જ્યારે સ્વયંસેવકો આવ્યા ત્યારે તેઓની પાછળ તેમના કુટુંબનું પણ એવું જબરજસ્ત સમર્પણ હતું. ઘણા બધા હરિભક્તો અહીંયા સેવામાં આવ્યા ત્યારે પોતાના કુટુંબની જવાબદારી એ એમના પત્ની અથવા જો પત્ની સેવામાં આવ્યા હોય તો પતિએ આખા કુટુંબની જે ભરણ પોષણની જવાબદારી લીધી. નાના બાળકો હોય મૂકીને અહીં આગળ આવ્યા હોય તે વખતે નાના બાળકોની જે સંભાળ રાખવી વગેરે સમગ્ર જે ઘરની જવાબદારી એક સભ્ય દ્વારા એ 1 વર્ષ 2 વર્ષ સુધી સેવા દરમિયાન ચાલી એવા પણ દર્શન થયા હતા. તો આ રીતે સમગ્ર નોર્થ અમેરિકાના બધા જ હરિભક્તો સ્વામીશ્રીના એક અવાજે એકમેક થઈને આમાં જોડાઈ ગયા. When we see Akshardham today, we see beauty, we see grandeur, we see intricacies, but what we cannot see are the sacrifices made by thousands of volunteers. What we cannot see are the long, quiet drives home after hours of seva. What we cannot see are the spouses stepping in to take care of the children. What we cannot see is letting go of personal comforts to stand shoulder to shoulder with others. Or the missed family dinners and birthday celebrations. Or postponing career goals, vacations, and personal milestones. Putting aside disagreements or personal preferences. Spending weekends away from home. Dealing with fears, doubts, and uncertainties. Hidden within every pillar and etched in each carving of Akshardham will be the story of unseen sacrifices. Countless hands and countless hearts, each offering their devotion without ever being seen. શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું છે કે ભગવાન જ્યારે પૃથ્વી ઉપર પધારે છે ત્યારે પોતાનું અક્ષરધામ સમગ્ર ઐશ્વર્ય અને મુક્તો સહિત જ પધારે છે. અને એનું કારણ પણ એ જ છે કે એમના અંતરમાં એક જ ભાવના છે કે અનેક જીવોનું કલ્યાણ કરવું. એ માટે ગુણાતીત સંત જેમને રહેવાનું અક્ષરધામ છે એ આ પૃથ્વી ઉપર અખંડ રહ્યા છે, જેના રોમ રોમમાં ભગવાન બિરાજમાન છે, જેને મળે ભગવાનની પ્રાપ્તિનો અનુભવ થાય છે. એવા ગુણાતીત સંતનો યોગ થાય ત્યારે ભક્તોના અંતરની અંદર પણ અનેરો આનંદ ઉભરાઈ આવે છે કે હો મને કેવી મોટી પ્રાપ્તિ થઈ છે, કેવા સંત મળ્યા છે, આ સંતમાં મને ભગવાનના સાક્ષાત દર્શન થાય છે.
એ આશીર્વાદ આપે છે તો ભગવાને આપ્યા છે એવો જ અનુભવ થાય છે. એના સાથે વાર્તાલાપ થાય તો પણ એમ જ થાય જાણે હું ભગવાન સાથે વાર્તાલાપ કરું છું. અને જ્યારે ભગવાનનો આવો મહિમા સમજાય છે, ભગવાનની આવી પ્રાપ્તિનો અનુભવ થાય છે, તો ખરેખર ભક્તોના અંતરમાં પણ એને અંતરમાં એ જ થાય કે હું એમના માટે શું કરી શકું એમ. જે શ્રીજી મહારાજે વચનાર્થમાં કહ્યું છે, લોયાનું ત્રીજું વચનામૃત, જેને ભગવાન અને સંતનો મહાત્મ્ય જ્ઞાન સહિત નિશ્ચય હોય તો ભગવાનને સંતને અર્થે શું ન થાય. એ પોતે રાજ્યનો ત્યાગ કરે, સુખનો ત્યાગ કરે, ધનનો ત્યાગ કરે, કુટુંબનો ત્યાગ કરે, જે કંઈ એને વહાલું હોય બધું જ છોડવા તૈયાર થઈ જાય અને એમાં એને કશું જ કઠણ ન પડે. તો ભગવાનને સંતને અર્થે પોતાનું જીવન ન્યોછાવર કરી દેવું. અત્યારે આપણે જોઈએ છે આપણી સંસ્થાની અંદર 1100થી પણ વધારે સંતો છે અને એ સંતોની અંદર ભારત દેશના, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, લંડન, અમેરિકા, કેનેડા, આ બધા જ દેશોમાંથી ભણેલા ગણેલા યુવાનો પોતે પોતાનું જીવન એમના ચરણોમાં સમર્પિત કરવા માટે તત્પર થઈ જાય છે. જીવન સમર્પિત કર્યું પણ છે, એ આપણને જોવા મળે છે. અને ઘણી વખત આપણે ભારતમાંથી પણ એવા ગામડાના યુવાનો પણ આવે છે, શહેરના પણ આવે છે, આદિવાસી છોકરાઓ પણ એ સાધુ થવા માટે પોતે આવે છે અને એ પણ જીવન પોતાનું સમર્પિત કરીને પોતે પોતાનું ધન્યભાગ્ય માને છે. અમેરિકાની અંદરમાંથી પણ અત્યારે તમે જુઓ તો 125 સાધુ થઈ ગયા છે અને 19 તો દીક્ષા લેવા માટે તત્પર થઈને યુવાનો આવી ગયા છે. તો અમેરિકા અને કેનેડામાંથી 144 યુવાનો આવી ગયા છે અત્યારે, પોતાનું જીવન સમર્પિત કરી દે છે. અને આ બધા દેશના વિદેશના બધા જે સાધુ થયા છે અને સાધુ થવા માટે જે યુવાનો આવ્યા છે, એ બધાને માતા પિતાએ પણ પોતે હોંશે હોંશે રજા આપી છે. એમના માતા પિતાના અંતરમાં પણ એવો જ ઉમળકો છે કે મારો દીકરો સાધુ થાય. ઘણી માતાઓ એ તો પહેલેથી પ્રાર્થના જ કરતી હોય કે નહીં, મારો દીકરો સાધુ થાય, સાધુ થાય, સાધુ થાય. એના માટે માળા ફેરવતા હોય, એના માટે તપ કરતા હોય. બહુ આશ્ચર્ય લાગે. ઘણી વિધવા માતાઓ જેને કોઈ બીજું સંતાન નથી, એકમાત્ર સંતાન છે, એ પણ એવી પ્રાર્થના કરે અને દીકરાને સાધુ થવા માટે સ્વામીના ચરણોમાં અર્પણ કરી દે. એને તો પોતાના દીકરાનો જ આધાર હોય લાગે ને, પણ નહીં, એને ભગવાનનો આધાર છે, એમાં વિશ્વાસ છે અને એ પોતે પોતાના દીકરાને, પોતાના વાલસોયા દીકરાને સ્વામીના ચરણોમાં અર્પણ કરી દે છે. ઘણી વખત તો 2 દીકરા હોય તો બંને દીકરાઓ સાધુ થવા માટે અર્પણ કરી દેતા હોય છે. ઘણી વખત તો આર્થિક પરિસ્થિતિ બહુ નબળી હોય છે, બહુ પૈસાદાર કુટુંબમાંથી આવી જ જાય છે એવું નથી બનતા, પણ એને કટોકટી ચાલતી હોય ઘરની અંદર, છતાં પણ એના દીકરાને હોંશે હોંશે રજા આપે કે ના દીકરા, તું સાધુ થા અને ભગવાનનું કાર્ય થાય, આ લોક કલ્યાણનું કાર્ય થાય, અનેકના જીવનની અંદર ભગવાનમાં નિષ્ઠા થાય, ભક્તિ થાય, દ્રઢતા થાય, એવું અલૌકિક કાર્ય થાય. તો આ માતા પિતાઓ પણ એના દીકરાને અર્પણ કરતા અંતરમાં ખૂબ જ આનંદ અનુભવે છે કે અમારું જીવન ધન્ય બની ગયું, કે અમારો દીકરો સાધુ થાય છે. તેનાથી પોતે પુણ્યનો અનુભવ કરે છે, અંતરમાં સંતોષનો અનુભવ કરે છે, અંતરમાં શાંતિનો અનુભવ કરે છે. ઘણા છોકરાઓ તો જ્યારે એ પોતે અભ્યાસ પૂરો કરીને પછી ક્યારેક નોકરી ધંધામાં જોડાય તો સારી એવી આવક પણ કમાતા હોય છે. તેમ છતાં પણ પોતાની એવી સમૃદ્ધિ મૂકીને એ પોતે ત્યાગી થવા આવી જાય. ઘણી વખત તો એકમાત્ર સંતાન હોય તો એને પણ રજા આપે છે. તો આ માતા પિતાઓને પણ ધન્યવાદ છે કે એમના અંતરમાં કેવો ઉમંગ છે. આ ગુણાતીત સંતની પ્રાપ્તિ થઈ છે. એ દરેકને અનુભવ થાય છે કે મને સંત મળ્યા, ભગવંત મળ્યા, મારા જન્મો જન્મના પુણ્ય ફળ્યા. અને એના અંતરમાં આનંદ રહે છે.
બબ્બે દીકરા હોય પણ બંને દીકરાઓ સાધુ થઈ ગયા હોય તો એ ચિંતા નથી રહેતી કે વૃદ્ધાવસ્થામાં મારું શું થશે. અને ભગવાન સંભાળે છે અને ભગવાન સંભાળી જ લે છે એવો અનુભવ બધાને થાય છે. આ બધા જે સાધુ થયા છે, પાર્ષદ થયા છે, એ બધા બહુ ભણી ગણીને તૈયાર થઈને આવેલા છે. બધી રીતે સુખી સંપન્ન પણ છે. મોટા થઈને કરોડ રૂપિયા કમાઈ શકવાની પણ શક્તિ છે. વ્યવહાર સંસાર પણ સારું છે. છતાં પણ અહીંયા સાધુ થવાને માટે જે આવ્યા અને સાધુ થવું એ બહુ મોટી વસ્તુ છે. એમના મા બાપને પણ ધન્યવાદ છે. કારણ કે આવો છોકરો તૈયાર થયો હોય અને મોટો ધંધા વેપાર કરીને કમાય એવો થયો હોય, પોતાની સેવા કરે એવો, અને એને પણ સાધુ થવા આપવો એ બહુ કઠિન વસ્તુ છે. લાખ કરોડ રૂપિયા આપી દેવા સહેજ છે, પણ દીકરો આપો નાવો પછી એને માટે બહુ વિચાર થાય. એટલે એના મા બાપને પણ ધન્યવાદ છે કે આ પ્રમાણે અને તેમાં એકના એક દીકરા પાછા, એટલે તો બધી વધારે મનમાં થાય કે ભાઈ આપણી પાછળ સેવા કોણ કરશે. હા, આપણે બહુ સંસારી રીતે વિચાર કરવો પડે, પાછળ સેવા કોણ કરશે. પણ એ નિષ્ઠાવાળા છે કે ભગવાન સેવા કરનારા છે, ભગવાન ખબર રાખનારા છે. આપણી બધાની ભગવાન સેવા રાખે, સેવાનું ધ્યાન એ રાખે છે. આપણે શું કરીએ? આપણે કોની છોકરાની બૈરાની કંઈ આપણે ધ્યાન નથી રાખતા. ભગવાન જ આપણી ધ્યાન રાખે છે, આપણા બધાનું જ. એટલે એવી નિષ્ઠા ને એવી સમજણ હોય તો આ વસ્તુ અપાય. આ વસ્તુ કંઈ એમને આપી નથી દેવાતા, પણ આટલી એક નિષ્ઠા ને સમજણને પાકી છે, રડતા છે તો કહેવાય કે ચાલો આમ ભગવાનને અર્પણ કરો. ઘણી વખત એવું પણ જોવા મળે છે કે માતા પિતા પોતાના સંતાનને આવી રીતે સાધુ થવા માટે અર્પણ કરી દે છે. પછી તેઓ પોતે પણ પોતાનું શેષ જીવન ભગવાનને સંતની સેવામાં જ વ્યતીત કરે છે. તેઓ પણ સત્સંગના એવા કાર્યકર્તા બને છે. ગામડે ગામડે વિચરણ કરીને સત્સંગનો પ્રસાર કરે છે. બહેનો પણ પોતે પણ ગામડે વિચરણ કરીને બહેનોમાં પણ સત્સંગનો પ્રચાર કરે. તો આવી રીતે માતા અને પિતા બંને જણા આવી રીતે સત્સંગ પ્રવૃત્તિમાં જોડાય, મંદિરની સેવામાં જોડાય, તો આવી રીતે પોતાનું જીવન પણ તેઓ સેવામય વિતાવે છે અને પોતાના જીવનમાં ધન્યતા અનુભવે છે. યુવાનો પોતાનું જીવન સમર્પિત કરે છે. માતા પિતા પણ પોતે એનું જીવનનું, પોતાની મહત્વાકાંક્ષાનું, પોતાની આશાઓનું એ બધું પૂર્ણવિરામ મૂકીને ભગવાનને સંતને અર્થે શું ન થાય એના જીવનમાં એ નિશ્ચય છે, એને પ્રાપ્તિનો મહિમા છે, તો આપણને આ મૂર્તિમાં થતું જોવા મળે છે, અનુભવાય છે. અને આ બધાના અંતરમાં આનંદ છે એ પણ આપણને અનુભવાય છે. હરિભક્તોના આવા સમર્પણને સાંભળતા આપણને અનુભવાય છે કે આ સત્સંગ સમુદાય કેટલો શુદ્ધ અને સાચો છે. તો પછી લાખો હરિભક્તોમાં આવી શુદ્ધ અને નિસ્વાર્થ ભાવનાઓનું સિંચન કરનાર સત્પુરુષ કેટલા સાચા હશે. એ સત્પુરુષની જ સચ્ચાઈ છે જે ભક્તોના હૃદયમાં આવા સાચા સમર્પણને જન્મ આપે છે. અને જ્યારે આવા સાચા સત્પુરુષ વાત કરે ત્યારે આપણને વિશ્વાસ આવે છે કે તે વાત સાચી જ હોય. માટે તેઓ જ્યારે ભગવાનના સ્વરૂપની વાત કરે ત્યારે આપણને પ્રતીતિ થાય કે તે વચનો પણ પરમ સત્ય છે. તેઓ જ આપણને સમજાવે છે કે શ્રીજી મહારાજ સર્વ કરતા હરતા છે. તેઓની મરજી વિના સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. વચનામૃત ગઢડા પ્રથમના 27 પ્રમાણે સૃષ્ટિમાં થતા અનંત આશ્ચર્ય છે તે સર્વે મને મળ્યા એવા જે પ્રત્યક્ષ ભગવાન તેના કર્યા થાય છે. આવો એક વિડીયો દ્વારા પરમ પૂજ્ય સ્વામીશ્રીએ સમજાવેલ ભગવાનના સ્વરૂપને જોવાનો, સમજવાનો દ્રષ્ટિકોણ મેળવીએ અને પ્રાપ્તિના વિચારના બીજા ચરણ વિશ્વાસને દ્રઢ કરવા પ્રયત્ન કરીએ. સર્વ કરતા મહારાજ, મહારાજ સિવાય કોઈ કંઈ કરી શકતું નથી, થઈ શકતું નથી, સૂકું પાંદડું પણ હાલી શકતું નથી. આપણે કાર્ય કરીએ છીએ એ પણ એમની ઈચ્છા, એમની શક્તિથી, એમની પ્રેરણાથી જ આપણે કરી શકીએ છીએ.
આ બ્રહ્માંડનો મોટો જબરજસ્ત માણસ હોય ને તો પણ કંઈ કરી શકે, બ્રહ્મા પણ કરી શકે એમ નથી, પ્રકૃતિ પુરુષનો પુરુષ પણ કંઈ કરી શકે એમ નથી. એ બધાની અંદર ભગવાનનું કર્તાપણું છે, ભગવાનની સત્તા ચાલે છે. એવી જો આપણી દ્રઢતા હોય તો આપણને કંઈ વાંધો ના આવે, કારણ કે મહારાજ પોતે એ વાત સમર્થ છે. તો એની આગળ આપણે કોણ, આપણે એની આગળ કંઈ હિસાબમાં નથી. એવી દ્રઢતા આપણને બરોબર થાય તો પછી આપણે બીજું રહે જ નહીં કે મારાથી થયું, મેં કહ્યું, મને આને કર્યું, અને મને આમ કર્યું, અને આ મારું આમ કર્યું, અને ફલાણે. કોઈ કોઈનું કોઈ બગાડતા નથી, કોઈ કોઈનું સુધારતા પણ નથી. જે છે અંદર પ્રેરણા ભગવાનની છે એટલે એ બધું થાય છે. અને એ જે કંઈ થતું હોય આપણા સારા માટે થતું હોય, ભગવાનની ઈચ્છાથી જે કંઈ થતું હોય આપણા સારા માટે હોય. આપણે ઈચ્છા કરીને એ વસ્તુ ન થઈ તો એમાં ભગવાનની ઈચ્છા સમજવાની. કરતા જે આવે એટલે એ કરે છે, પછી આપણે ન થયું એમની ઈચ્છાથી, આપણે બહુ મહેનત કરીને સારું કરવા જતા હતા પણ ન થયું તો ભગવાનની ઈચ્છા લો, તો પછી દુઃખે ના થાય, મુશ્કેલી ના આવે, ઉજાગરોય ના થાય, બીજાને વાતો કરવાનું પણ ના થાય. ત્યારે એમની ઈચ્છા એમ હશે, આપણે બહુ સારી વાત હતી પણ ના થયું. તો સર્વ કરતા પરમાત્મા છે અને જે કરે છે સારું જ કરે છે એવી આપણી દ્રઢતા છે. એટલે આપણે ભક્તિ, સત્સંગ, કથા, વાર્તા, બીજું ત્રીજું કરીએ છીએ, એમાં થાય કે આને મને વિઘ્ન કર્યું. હવે એ વિઘ્ન કરનારામાં પણ ભગવાન છે જ, અને એની દ્વારા વિઘ્ન કર્યું છે આપણને, એ આપણા સારા માટે છે. એ દ્વારા આપણને લાગ્યું આ મારો દ્વેષી છે, મારા ઉપર એને ઈર્ષા છે, મારા ઉપર એને આમ છે, એટલે આ વિચારો આપણા અંદર ઉત્પન્ન થયા. પણ કરતા પણ જો હોય તો મારા નહીં છે, બસ કાંઈ એમ જે કરતા છે. અને એ મહારાજને આગળ ધરી દે એટલે પછી કઈ જાતનો વાંધો ના આવે. એમ આપણે પણ આ વસ્તુ છે, કોઈ પણ પ્રશ્ન આપણને આવે તો સીધી જ વાત આપણે છે કે મહારાજ જે કરે છે સારા માટે છે, એમની ઈચ્છાથી જ થાય છે, એમની મરજીથી જ થાય છે, તો પછી પ્રશ્ન કોઈ રહેતો નથી. પણ આપણું જ્યાં અસ્તિત્વ આપણને છે, આપણા બુદ્ધિનું, આવડતનું, ડાપણ, બીજું ત્રીજું, ભણેલા વિદ્વાન પંડિત, હું આ બધો આ જાતનું બધું કાર્ય કરી શકું, એ મારી શક્તિ, એનો બધો ખ્યાલ રાખીને આપણે ફરીએ તે મોટા મોટો ભાર આપણે લઈને ફરીએ છીએ. એ ભાર છે એ પછી ઊંચકાય નહીં તો પછી દુઃખ થાય ને મુશ્કેલ, બહુ વધારે પડતો ભાર લઈને ફરીએ તો. પણ આપણે બનથી ભાર જ એમને ઉપાડ્યો છે, એને જ ભાર ઉપાડ્યો છે. આ બધું કરે છે એ આ એમના સંકલ્પથી બધું થાય છે, થયું છે ને થાય છે ને થવાનું છે. એમાં વચ્ચે આપણે અલગ ડો કરીને હું કરું, મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, થયું, મેં પછી થઈ ગયું મેં. પણ આ જો વિચાર આપણે રાખીએ તો આપણને શાંતિ, શાંતિ ને શાંતિ. બધાની અંદર આપણને એક ભાવના શ્રીજી મહારાજની દેખાય કે ભગવાનનું જ કરતાપણું દેખાય. એમને કર્યું તોય ભગવાને કર્યું છે, બીજાએ કર્યું તોય ભગવાને કર્યું છે. એટલે એમાં આપણને કોઈ જાતની એ વસ્તુ લાગે નહીં. તો આ એક વસ્તુ આપણે કરવાને માટે છે. અને એ પ્રમાણે આપણે હંમેશા જ્યારે જ્યારે કંઈ પ્રશ્ન થાય કે મહારાજ ઈચ્છા છે, મહારાજ જે કરશે સારા માટે છે, આપણા દુશ્મન નથી, દાસના દુશ્મન હરિકેદી હોય નહીં, એ પણ આપણે કહીએ છીએ. સર્વ કરતા પરમાત્મા છે, ભગવાને કરતા માનો એટલે કલ્યાણ છે. પણ એ કરતાપણું આપણને નથી રહેતું, એનું કારણ કે આ બધો માન ને ઈર્ષાને બધાને લઈને. પણ એ કરતાપણું રાખે તો માન ને ઈર્ષાને બધું માર્યા ફરે, કોઈ પણ જાતનો આપણને અડે નહીં, અસર પણ થાય નહીં, સંકલ્પ થાય નહીં. તો એ દ્રઢતા રાખી અને હંમેશા આપણે વર્તીએ એવું બળ મહારાજ સર્વને આપે જ પ્રાર્થના. સ્વામીશ્રીના વચનોથી આપણે જાણ્યું કે સકલ સૃષ્ટિના કર્તા, નિયંતા, સર્વોપરી શ્રીજી મહારાજ છે. આપણા જીવનમાં જે કાંઈ થાય છે તે શ્રીજી મહારાજ જ કરે છે અને આપણા સારા માટે જ કરે છે. એ શ્રીજી મહારાજ આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રૂપે મને મળ્યા છે અને મારા થયા છે. આ વિચાર જ્યારે જ્યારે કરીએ ત્યારે આપણને અંતરમાં આનંદ અનુભવાય છે, કૃતાર્થપણું અનુભવાય છે. પ્રાપ્તિના વિચારનો આ જ અંતિમ તબક્કો છે કૃતાર્થપણું. આવા કૃતાર્થપણાને જેઓ પળે પળ જીવતા હતા તેવા સદ્ગુરુ નિષ્કુળાનંદ સ્વામી એટલે જ લખે છે, માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હારજો રે, કરી જતન દિવસ રાત, સૂતા બેઠા સંભાળજો રે. ખરેખર આપણને બહુ જ મોટી વાત મળી ગઈ છે. અને એટલે જ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આ વર્ષે ધનુર્માસના પાઠમાં આપણને આ કીર્તન પ્રતિદિન ગાવાની અને એના આધારે પ્રાપ્તિનો વિચાર કરવાની વાત કરી છે.
તો આવો આ કીર્તન આધારિત વિડીયો માણતા માણતા આનંદના સાગરમાં ગરકાવ થઈએ. માનો મળી છે મોટી વાત, માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હાર જોરે કરી જતન દિવસ રાત, સૂતા બેઠા એ સંભાર જોરે સાચો મળ્યો છે સત્સંગ અંગે, અચળ કરી રાખ જોરે રખે ચડે બીજાનો રંગ, એવું ડાપણ દૂર નાખ જોરે લઈ બેઠા છો મોટો લાભ ભેટી, પૂરણ બ્રહ્મને રે નહીં તો દુઃખનો ઉગત ડાભ માની લેજો એ મર્મને રે, આજ પામ્યા છો આનંદ હે આનંદ હો આનંદ, આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે, એમ કહે નિષ્કુળાનંદ રખે મુક્તા એવા સુખને રખે, મુક્તા એવા સુખને રે. શ્રીજી મહારાજ મળ્યા, બીજી મોટી કોઈ વાત નથી. આ સત્સંગ સાચો છે, એ બધું રીત રિવાજ સાચા છે, ધર્મ નિયમ સાચા છે, બધું જ સાચું છે. એટલે એમાં જ મન રાખજો. અબજ રૂપિયા હોય આપણે મળ્યું હોય, કેટલું જતન કરી કેટલું જતન કરી, તો આ તો કરોડ ગણું એથી અધિક છે. ટૂંકમાં આ જતન કરવા જેવી વસ્તુ છે. કિયા જીવ કિયા જગદીશ, કિયા જીવ કિયા જગદીશ, જાણો જુજવી એ જાત છે રે મર, આપીએ સો શીશ તોય મણ મળ્યાની વાત છે રે, કિયા કીડી કરી મેળાપ ભેડું, ખાવા ભારે ભેદ છે રે, કિયા પૂર્ણ પુરુષોત્તમ આપ, કિયા જીવ જેને બહુ કેદ છે રે, અતિ અણ મળ્યાનું એ મળવું, માયિક અમાયિક ને રે તે તો દયા કરી ધરી દેહ આવે, ઉદ્ધારવા અનેક ને રે તૈયે થાય એનો મેળાપ, જ્યારે નરતન ધરે નાથજી રે કહે નિષ્કુળાનંદ આપ, ત્યારે મળાય એને સાથજી. માઇક ને અમાઇક ભેગા થાય એ ક્યાંથી બને? આપણે માઇક બધા અને અમાઇક ભગવાન એ બે ભેગા થાય એ તો બને જ નહીં, ક્યારે બની નથી. અનંત અનંત જન્મ અનંત કલ્પો સુધી આ બધું આપણે આટા માર્યા છે, પણ કોઈ દિવસ ભગવાન મળ્યા નથી, એટલે અમાઇક મળ્યા નથી. એ મોટી વાત છે, બહુ મોટી વાત મળી ગઈ છે. એ કલ્પના પણ આવે એવી નથી. ક્યાં જગદીશ, ક્યાં કીડી ને ક્યાં હાથી, એ વાત ઈશ્વરને કરી ક્યારે મળાય એવું નથી. પણ ભગવાન અહીં બ્રહ્માંડમાં આવ્યા ત્યારે મેળ પડ્યો. જો બ્રહ્માંડમાં આવ્યા જ ના હોત તો આપણે ચક્રાઓ જન્મ મરણ ચક્રાઓ મટત જ નહીં. પણ આ કેવળ ભગવાન દયા કરી અને આપણા કોઈ પુણ્ય નથી. આનંદ બ્રહ્માંડના જીવ બધાનું પુણ્ય ભેગું કરીએ તો ભગવાન આવેવા નતા, પણ તે સહેજે આવી ગયા. કોઈ એટલી બધી દયા કરી ભગવાન. આગળ જોવા પણ કોણ ગણતીમાં આવીએ રે, સિદ્ધ ડોળીને ડાપણ સમજુ શિયાળા હસાવીએ રે. જેણે રચ્યું આ જગત જોને જુજવીએ જાતનું રે. જેણે રચ્યું આ જગત જોને જુજવીએ જાતનું રે, જોતા મુંજાઈ જાય માત એવું કર્યું ભાર
નહીં જરૂર જાણીએ રે વણ કરીએ એવી વિવેકશીલ અભિમાન આણીએ રે પેલી ડાપણ ભોળા પણ રહીએ દાસના દાસ થઈને રે કહે નિષ્કુળાનંદ આપણ તો બેસીએ લાભ લઈને રે. આપણે ખરેખર જોવા જઈએ તો આ બ્રહ્માંડની રચના, આ પૃથ્વીની રચના જુઓ ને, એમાં નીતિ પોકારી દેવાય એટલું બધું દાપણ છે. એટલું આ જન્મ મરણ, આ જન્મે છે, બાળક ક્યાંથી આવે છે, બધું જોવા જઈએ તો કોઈને હજુ સુધી ઉકેલાયો નથી. ભગવાન મહારાજ મનુષ્ય જન્મે છે ક્યાંથી, કેવી રીતે આવે છે, ક્યાં જવાનું છે, એ બધું રહસ્ય છે. એટલે એ આપણે ફસાઈ ના જવું અને આ જગત બધું જોતા, બ્રહ્માંડનું રચના જોતા એ કોઈનું દાપણ કામમાં આવ્યું નથી. જે જે હરિએ કર્યું હે, જે જે હરિએ કર્યું હેત એવું કરે કોણ આપણે રે. માત તાત સગા સમેત માન્યા સનેહી ભોળાપણે રે. જોને ગર્ભવાસની ત્રાસ ટાળી ટળે કેમ કોઈની રીતે પણ ટાળીને અવિનાશ રાખે ખબર અન્ન તોયની રે. વળી સમે સમે સંભાળ, વળી સમે સમે સંભાળ જાણો કરે હરિજનને રે. બીજું એવું કોણ દયાળ, બીજું એવું કોણ દયાળ. કારે મનાય નહીં મનને રે. ગર્ભવાસથી એ તો બહુ મોટો ત્રાસ છે, અને પદ્માએ ભગવાન રક્ષા કરી અને આપણે વ્યક્તિને બહાર લાવ્યા, અને પછી પણ સમય બધી સાર સંભાળ રાખે છે. હવે આટલો મોટો મહિમા, આટલી મોટી દયા, આટલી બધી કૃપા આ બધું કર્યું છે. આપણે બીજે કોઈ રંગે ચડવું નહીં, કોઈના દાપણે આપણે દાપણ કરવું નહીં. આપણે આપણી વાત સમજાવી છે કે એને મુકતા જ નહીં. અક્ષર બ્રહ્મ સત્રના 13મા દિવસની આજની સભામાં આપણે દિવ્ય સત્સંગ સમુદાયના હરિભક્તોના સમર્પણનો વિચાર કર્યો, જેના દ્વારા આપણને વિશ્વાસ આવે છે, પ્રતીતિ થાય છે કે આપણને સાચા સત્પુરુષની પ્રાપ્તિ થઈ છે. તેમના વચનોના આધારે સમજાય છે કે આપણને સર્વકર્તા શ્રીજી મહારાજ, મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રત્યક્ષ મળ્યા છે. અને આ વાતને જ્યારે જ્યારે વિચારીએ ત્યારે આપણને ચોક્કસ અહોભાવ થાય છે અને આનંદ અનુભવાય છે. હરિભક્તોના સમર્પણની જેમ હરિભક્તોની સમજણનો વિચાર કરતાં પણ આપણને વિશેષ પ્રતીતિ થશે કે આ સત્સંગ સાચો છે અને સત્પુરુષ સાચા છે, જેની વાત આપણે આવતીકાલની સભામાં વિશેષ માણીશું. ત્યાં સુધી સૌને જય સ્વામિનારાયણ. गुणातीतं गुरुं प्राप्य ब्रह्मरूपं निजात्मनः विभाव्यदासभावेन स्वामिनारायणं भजे. श्रीहरिं साक्षरं सर्वदेवेश्वरं भक्तिधर्मात्मजं दिव्यरूपं परं शान्तिदं मुक्तिदं कामदं कारणं स्वामिनारायणं नीलकण्ठं भजे.
भजे श्रीहरिम्